સ્વાગત છે તમારું જેકેસ કિચનમાં। આજે આપણે બનાવીશું ટામેટાની પૂરી। તમને મારી રેસીપી પસંદ પડે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। ટામેટા પૂરી બનાવવા માટે આપણે એક નંગ ટામેટું લઈશું। આપણે આદુ, લસણ, મરચાં લીધા છે, કચકચરા વાટેલા મરી છે, કચકચરા વાટેલા આખા ધાણા, અજમો, સાજીના ફૂલ, એક વાડકી ચણાનો લોટ, કોથમીર, પુદીનો, મીઠું લઈશું। હવે આપણે ટામેટા પૂરી બનાવવાની એના માટે આપણે ચટણી બનાવીશું। પુદીનો લઈશું, કોથમીર લઈશું, આદુ, મરચાં, લસણ, સ્વાદ મુજબ મીઠું। આપણે હવે મિક્સરમાં એની ચટણી બનાવી દઈશું। આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે। હવે આપણે ટામેટાની પૂરી માટે ખીરું તૈયાર કરીશું। અજમો નાખીશું, સાજીના ફૂલ, સ્વાદ મુજબ મીઠું। ખીરું આપણે થોડું પાણી વેરીને તૈયાર કરીએ। જેમ આપણે બટાકાવાળા પેટીસનું ખીરું બનાવીએ છીએ એ રીતે જ ખીરું બનાવવાનું છે। આપણું ખીરું તૈયાર થઈ ગયું છે। હવે આપણે એને થોડી વાર આરામ આપીશું। આપણે ટામેટાની પૂરી બનાવવાની છે, એના માટે આપણે ટામેટાની સ્લાઈસ કરી લઈશું। હવે ટામેટાની સ્લાઈસ થઈ ગઈ છે। આપણે હવે તેલ ગરમ કરવા મૂકી દીધું છે। ખીરાને આપણે થોડી વાર આરામ કરવા આપ્યું હતું। હવે એમાં થોડી ચપટી હળદર નાખી દઈશું, હલાવી લઈશું। આપણે ટામેટાની સ્લાઈસ કરી લીધી છે। હવે આપણે જે કોથમીર, પુદીનો, આદુ, મરચાં, લસણની પેસ્ટ બનાવી છે એ આપણે આની પર લગાવવાની છે। આપણે આવી રીતે ચટણી પાથરી દઈશું। એવી રીતે બધી ટામેટાની સ્લાઈસની ઉપર ચટણી લગાવી દઈશું। ટામેટાની સ્લાઈસ ઉપર આપણે ચટણી લગાવી દીધી છે। હવે આપણે એની ઉપર આ મરી વાટેલા છે અચકચરા એ લગાવી દઈશું। આ ભજીયા એકદમ સ્પાઇસી બનશે। એ પ્રમાણે તમે મસાલો નાખજો। આ ધાણા પર અચકચરા વાટેલા છે એ પણ નાખી દઈશું। હવે તેલ ગરમ થઈ ગયું છે। હવે આપણે ટામેટાની પૂરી મૂકીશું। ટામેટાની પૂરીને આવી રીતે મૂકી ખીરું પાથરું છું। આ રીતે આપણે એક પછી એક બધી પૂરી તળવા મૂકી દઈશું। આ બધી ટામેટા પૂરી તૈયાર થઈ ગઈ છે।